હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીનું એકદમ મસ્ત નવું, તમે ક્યારેય ન બનાવી હોય એવી રીતે શાક બનાવવાની રેસીપી. દૂધી ચણાના શાક અને દૂધી બટેટાના શાકને પણ ભૂલાવી દે એવું એકદમ ટેસ્ટી શાક બનશે. તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. દૂધીનું નવી રીતે શાક બનાવવા માટે અહીંયા મેં અડધી દૂધી લીધી હતી. ધોઈ એની છાલ કાઢી આપણે ખમણી વડે આ રીતે એને ખમણી લેવાની છે. હવે આપણે પાણી કાઢી લેવાનું છે. તો એકદમ સારી રીતે દૂધીને આપણે નીચવી જેટલું પાણી હોય એટલું આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં દૂધીનું બધું જ પાણી કાઢી લીધું છે. તો ચાલો હવે આગળની પ્રોસિજર કરીએ. તો દૂધીમાંથી પાણી નીકળી ગયા બાદ હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો સૌપ્રથમ આપણે બેસન ઉમેરવાનું છે. તો લગભગ હું અહીંયા 3 ચમચી જેટલું અત્યારે ઉમેર્યું છું. જેમ જરૂરિયાત લાગે એમ આપણે આગળ વધુ ઉમેરીશું અને હું તમને એન્ડમાં જણાવીશ કેટલું બેસન મેં યુઝ કર્યું છે. થોડી હળદર ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલી, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. એ બધું જ એકદમ સારી રીતે મિક્સ કરશું. આપણે લોટનો બહુ વધુ યુઝ નથી કરવાનો. વધુ યુઝ કરશું તો મુઠિયા જે આપણે આગળ બનાવશું એ કઠણ થઈ જશે. એટલે જેમ બને એમ ઓછો યુઝ કરવો. અહીંયા મેં અડધી વાડકી જેટલું બેસન યુઝ કર્યું છે અને ડો આ ટાઈપનો ઢીલો હોવો જોઈએ. ડો કઠણ હશે તો મુઠિયા આપણા કઠણ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મુઠિયા વાળીએ તો એકદમ પરફેક્ટ બને છે. તો હવે આપણે આ મુઠિયાને ફ્રાય કરીશું. તો તેલ મેં ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. 1 બાય 1 મુઠિયાને એડ કરી મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરીશું. જો તમારે આ રીતે મુઠિયાનો શેપ ન આપવો હોય અને ડાયરેક્ટલી આપણે જેમ ભજીયા બનાવતા હોય એ પ્રમાણે તમારે ભજીયા પાડવા હોય આના તો પણ પાડી શકાય. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી બધી બાજુથી આપણે મુઠિયાને એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી ગયો છે અને આવી જ રીતે આપણે હવે બીજા બધા જ મુઠિયા ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. રેસીપી આપણે એકદમ અલગ રીતે બનાવવાના છે. તો તમે રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો, તમને ખૂબ જ પસંદ આવશે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધા જ મુઠિયા ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. એકદમ પરફેક્ટ સોફ્ટ મુઠિયા આપણા બનાવ્યા છે. હું તમને આગળ મુઠિયું કટ કરીને પણ બતાવીશ. તો હવે આપણે શાક બનાવીશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં 2.5 થી 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ જીરુંને આપણે ફૂટવા દઈશું. રાઈ જીરું ફૂટી જાય ત્યારબાદ હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી 2 નાના ટમાટરને મેં એકદમ ફાઇન ચોપ કર્યા છે એને પણ આપણે ઉમેરીશું અને ઉપર કવર કરશું જેથી બહાર તેલના છાંટા ન ઉડે. થોડી વાર બાદ ખોલી લઈશું. સાથે આપણે 2 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર મરચાં વધુ ઓછા કરી શકો છો. મરચાં અને ટામેટાને એકદમ સારી રીતે સાંતળી લેવાનું છે. મિક્સ થઈ જાય અને એકદમ સારી રીતે ચડી જાય માટે આપણે થોડું મીઠું ઉમેરીશું અને ફરીથી મિક્સ કરી દઈશું. ટમાટર એકદમ સરસ ચડી જાય માટે આપણે કવર કરશું અને કવર કરીને 2 મિનિટ સુધી કૂક કરશું. 2 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો કે ટમાટર એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. આ રીતે મેશ કરીએ તો એકદમ આસાનીથી મેશ થઈ જાય છે. હવે આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે 1/4 ટીસ્પૂન હિંગ, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને 1/4 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું. મસાલા પણ ટમેટા સાથે એકદમ સારી રીતે ચડી જાય એના માટે આપણે ફરીથી કવર કરી 1 મિનિટ સુધી કૂક કરશું. 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. ફરીથી એકવાર આપણે મિક્સ કરશું. હવે આપણે જે મુઠિયા તળ્યા હતા ને એ મુઠિયાને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ કરશું અને 1 થી 1.5 મિનિટ સુધી આપણે આ જ રીતે મસાલામાં એને સાતળશું. તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હવે આપણે દહીં ઉમેરીશું. તો અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે. બહુ વધારે પડતું ખાટું બિલકુલ ન હોવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખજો. એ જ વાડકીમાં આપણે થોડું પાણી ઉમેરી એ પણ એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી કન્ટિન્યુઅસ આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. તમે ખાટા દહીંની જગ્યાએ મોળી દહીંનો યુઝ કરશો તો પણ ચાલશે અને છાશ એડ કરશો તો પણ ચાલશે. હવે આપણે
થોડી ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવું અહીંયા ટોટલી ઓપ્શનલ છે અને ક્વોન્ટિટી પણ તમે જેટલું ગળ્યું ખાતા હો એના બેઝ ઉપર તમે વધુ ઓછું કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરશું અને ફરીથી આપણે કવર કરી લગભગ 3 થી 4 મિનિટ સુધી કૂક કરશું. તો લગભગ 3 થી 4 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ એકદમ સરસ આપણી પરફેક્ટ છે. મુઠિયા પણ આપણા એકદમ સરસ ચડી ગયા છે. ગ્રેવી તમને થોડી વધુ પાણીવાળી લાગતી હોય તો તમે એક મુઠિયાને થોડું ક્રશ કરી દેજો, જેથી ગ્રેવી એકદમ સરસ ટેક્સચર આવી જશે. હવે આપણે થોડી કસૂરી મેથી અને ઝીણી સમારેલી ધાણા ભાજી ઉમેરી ગાર્નિશ કરીશું. તો ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરશું, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂર બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.